અરે બાપ, એક બાજુ વિલાદની જેલ છે, મલબા કાળીઓ ભેલાવા માતાજી સામુંડાને આદના પોકાર કરે, અને એક બાજુ કોટડા અમારો ગીગો રાવણ જોગી મારી સામુંડી સામે હઠ બાંધીને બેઠો, કહે મારી જહા ભીલની દેવ, હવે જ્યાં સુધી મારો કાળીઓ અહીં કોટડા નો આવે ને ત્યાં સુધી અનુસરણ ને ત્યાગ કરી અને તારી પાસે અહીંયા ભોયે પથારી કરી અને ત્રાગુ કરીને મરી જવું છે. પણ ત્યારે મારી જોજવાયા સાસડા કાળા પથ્થરની ભેખડીની માઈમાંથી બોલી કે મારા ભેખ, તું આવ્યો છો તો ખાલી જહાની પાસે શીખ લેવાને કે હા, તો તારા કોથળાની માલિકા જે આ લોબડી રહી ને એ લોબડી ને અહીંયા કોઠાની માથે પાછે, અને તેથી ગીગા રાવણ એટલે કીધું મારી લોબડી પાછળ તો મને અહીંયા આપે કોણ, કોઈ દેવા વાળો પોસે નહીં, અને તેથી સામુરાઈએ દુહો કીધો. મારી ચામુંડકે ગીગા પાથર લોબડી તન લાખો ની આપું મોજ, ભવની ભાંગી નાખું તારી ભૂખ તને આજ શીખાવું સામુડા. તને હું સામુંડ શીખાવું, તારા ભવો ભવની ભૂખ ભાંગી નાખું. આટલું કીધું ત્યાં ડાક બારે થી એ કોથળામાં નાખીને કોથળો બંધ કરી દીધો, અને પછી ગીગો ઉભો થયો માતાજી સામુડા ની સામે. પોતાનો પહેરેલો પનિયાના સેડા હરખા કરી બાયું સડાવી અને સામુંડા ને એટલું કીધું તું દે હું લઈ જાઉં, હે તું દે અને હું અહીંથી કઈક લઈ જાઉં, તો એમ કે ભવો ભવની ભૂખ ભાંગી નાખું, તારું દીધેલું મારે ન ખપે, અને તું દે ને એમાંથી કઈક થોડો કણીકો મારા બાળ બસા ખાઈ ગયા હોય ને તો મારવાડની માલિકા માંદા પડીને મરી જાય, તારું દીધેલું મારે કઈ નથી જોયું, મને તો મારો યજમાન આપે અને ઈ હું લઈ જાઉં, અને તેથી ડાકનો કોથળો એક બાજુ મેકીને માતાજી સામુંડાની સામે બાયું સડાવી અને ગીગા રાવણે દુહો કીધો અને મારી કોટડા વાળી સામુંડાએ સાંભળ્યો. સુનાર મારો જહો વિયો ગયો હરગણી માટે, એ તન કોણ હમદાવે મારે વિષ ભૂલાણે સમુદા,
તેથી અમારા ભગવાન ભેખ રાવણ દેવ ગીતા જોઈએ તો મારવાડ માંથી ને ત્યારે તો હું તને ક્યારેક 1200 મહિને ઝુરી નાખવા આવતો હતો તને સમજાવતો હતો અરે અહીંયા જહો હોય છે ત્યારે જહોય કદાચ તને કઈ પૂછતો હોય છે પણ હવે તને સમજાવવા વાળા તો હરગની વાટે પીયા ગયા અહીં તને કોણ સમજાવે બાપ પણ તેથી મારી વિષભૂષાની ચામુંડાઈ એટલું કીધું કહે મારા ભેખ કાળિયા સિવાય બીજું માંગી લે બાપ કાળિયા સિવાય જો આજ કદાચ મારો ગીઘો આપના તારોડિયા માંગે અને જો જગતની માલી માતાની લોબડીમાં આપના તારોડિયા નો ઉતારું તો કોટડાના કાંઠા વાળી ચામુંડા લઈ પણ એક મતિલો માણા એને એટલું કીધું મારા તારોડિયા નો જોઈ તારા હોના મોર નો જોઈ કઈ નો જોઈ મારે તો મારો કાળિયો જોઈશે કાળિયાનું નામ લેમ ત્યાં માતાજી સામસ આવડા મુખે થઈ અને અવળું મુખ ફેરવીને મારી જોગમાં ઉભી રહી જાય માતાજી અવળા મુખે ઉભા રહ્યા એટલે પાછો ડાકનો કોથળો થયો કોથળો ખોલીને મારી પાછી ડાક કાઢ્યો અને પછી જીગાએ મારી સાસુને કીધું મારી સાસુને હા ભણ્યું છે બાપ પણ જહાના જયારે ટકોર એ માઠા શબ્દ માતાજી સાંસણા કાઢ્યા પડ્યા બાપ ગીગો કે કાતુ પૂઠી બની કા તારા પગમાં હરવાની હલ ન રહી કા દુનિયાની માલમાં કોક દૈથી ડરી ગઈ કા તો તને જરા બેહી ગઈ જોગ માં હવે આ કોટડાના કોઠાની માલ પાસે સાડી માની આય પડી રહે કોઈની જૂની માનકાયો લઈને માણા આવે કોઈ કાળા માથાના માનવીની જૂની માનતાયો આવે લાપસી રાંધી નાય તને ખવારે તો આય પડી પડી ખા હવે તારાથી કાઈ ન થાય આટલો સબદ પૂરો થયો ને મારી વેશ ભૂજાળી ગજ ગજના દાંત વધારીને કાળિયા ભીલની ભગવતી ચામુંડા ગીગા રાવણની સામે આ મોઢું ફેર્યું ઓ બાપ અને તેથી મારી ચામુંડા એટલું બોલી ગીગા બોલ્યો એ સબદ ફરીને બોલ જોઈ હે કે એકવાર બોલ્યો એ ફરીને બોલ અને તેથી અમારા ભગવા ભેખ રાવણ એટલું કીધું કે એક નહીં એક બી વાર કહેતો બોલું હું કઈ તારાથી ફાટી નહીં પડું તારો ગુનો તારી વસ્તીએ કર્યો હોય છે હા તેથી રાવણ એટલું કીધું કે તું હું મોટી આંખો કાઢે સાડી માની પડી રે તારાથી કઈ ન થાય પણ નાગને વાદી કંડીઓ ખોલીને આંગળીનો ટકોરો મારે ને આટલું કીધું ત્યાં તો મારી ચામુંડા બોલી એમ
મારી ભગવતી હવે ગીગા રાવણ ને કહે છે ગીગો માતાજી સાઉન્ડ પાય સાંભળો બાપા ચામુંડ કે ગીગા તારા મહારા બોલ હવે ચામુંડ કે મારાથી હખાય નહીં કે તો જાવ અત્યારે વિલાજ ની જેલ માં હવે જેલું તોડી નાખું જોગણી બા પછી માતાજી સાઉન્ડા ત્યાંથી નીકળી ગઈ એક પગ કોટડાના કોઠાની માથે ને એક મારી ભગવતી આભા મંડળ ની માથે આમ ઉભાડ્યો અને તેથી સામુંડ વિલાજના માથે ગઢને કાંગરા
मंडी गई रोगनी बन जाए देखाई मारो भील साउंड के कालियों ये पछे तोड़ी लई जाऊ रोगनी माताजी वेश भूजानी चमकाई है विलाज ना जेल ना जब फरतो गटले एनी माथे कांकरा था एनी माथे पग राखी अन आवी मेघली अंधारी राते मां भगवते चामुंडा आंखो नी माथे नेजवा करी ने एक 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 जेल ना खाना जे हता ई मटी गणवा पण केई जो आज केई मन मारो प्राणियो देखाई ने तो जेल तोड़ी निकालिया नहीं थी लई निकली जाव दिवस उके ही पहला कोटला नी मारी पा भोगा नी पण मारी भगवती चामुंडा ने कई कालियो देखाणो नहीं એટલે મારી ચામુંડા માં ભગવતીએ હળવો હાથ પાડ્યો કાળા કાળા ખૂણાની માલમાં પડેલો હાથમાં હાથ કર્યો પગમાં બેડિયો ભીષણમાં સાઈડિયો ગરમ ઢોકળાની પૂતળીનો ડામ દઈ દીધેલો કે માણા જીવે ત્યાં સુધી કોઈ માણાને હામો મળે તો માણા ઓળખી જાય કે વિલાયતના જેલનો એકવાર ગુનેગાર થઈ ગયો છે મારી ભગવતી હળવા હાથે બોલી ત્યારે કાળિયો કાઈ બોલ્યો એ પહેલા તો પોક વેગી રોબા પોક વેગી અને રોણો માતાજી સાઉસના કાઈને પડ્યો ને એ રોણાની દિશાએ મારી જોગમાં આંબી ગઈ આમ જોવે કાળિયાને ટહીડી ટહીડી મારેલો વસ્ત્ર ફાટી ગયેલા ટીશણ માથે ઊંચા કરીને મારા બાપ ની દેવ હું એકવાર મારી મિલકત ના મોહમાં ભાન ભૂલી ગયો તો મેં તને ન ઓળખી તારા કર્મે પડી તન વિલાયત ની કેદ તન કોણ છોડાવે તન કોણ છોડાવે પણ દેદી એને એટલું બધું મારી હગા વાલા તો મારા ઠેઠ મારવા જ પાછે આય તારી સિવાય મારે કોઈનો આધાર નથી અને દેદી મારી ચામુંડાએ કીધું કાળિયા હું તારા પોકાર થી નથી આવી કે તો મારવાડની માલી પાથી મારો ભેક તારા કુળનો રાવણ શીખ લેવા માટે આવ્યો ને ત્રણ ત્રણ દિવસથી તો લાંઘણી ઘણી ની મારા ગોટડાના કોઠે પડ્યો છે અને એના તુમારથી એના શબ્દને સાંભળીને આવી છો અને તેદી મારી ભગવતી ચામુંડાને કાળિયા ભેલે એટલું બધું મારી હવે તારી ગાલ તારો કૂતરો તને પૂછ્યા વગર પાણી નહીં પીવું પણ મારી મને એકવાર આમાંથી છોડાય તેદી મારી જોગમાં ચામુંડાએ કીધું કાળિયા ખૂણાની માલી પાથી એકવાર ધરતીની માથે જેમ નાગ ડહડાય એમ ડહડાય અને વિલાયતની જેલના હરિયારિયાને એને ખાલી આમ અવળા હાથ અડાડે અવળા નહીં તારો અવળો હાથ અડે અને પાણી ગળે એમ જો વિલાયતના જેલના હરિયાનો ગાળી નાખો તો તારી કોટડાની છાપ હરિયા
ઢૂંઢ કે ગજ ગજ ના વધારુંદા પણ સાવવા સાવવા દેહી લાભ વિલાજ ની જેલ ના હરિયા એ તન સોનાવીન લઈ જાઉં કાળિયા સાવના હે બાપ એકવાર વિલાજની જેલના હરિયાને હાથ અડાડ હું સાઉન્ડ ગજગજના દાંત વધારું અને જેલના હરિયા જો સાવિત કદાસ્તાના એ છોડાવી ન લઈ જાવ તો હું જહા ભીલની સામે કાળિયા ભીલે માતાજી ચામુંડા કેવા પ્રમાણે ટહીડાય અને આમ ઊંધા હાથ જે હરિયાને અડાડ્યા પાણી ગળે એમ હરિયા ગળી ગયા બહાર જઈ અને મારી જોગમાં એ છે હાથમાં હાથ કરી પગમાં બેડી હોય એને તો મસળી સમુદાય કાઢી નાખી લે હાલ મારા કાળિયા અને ત્યારે માતાજી સામુંડા ને કાળિયા ભીલે કીધું તું તો રાતે આવી છો દિવસ ઉગે તો આના કદાચ આ દિવાલ જો ને માણાના મોતિયા મરી જાય એમ દિવાલ જોવે છે રાતા પથ્થર ની નહીં ભૂખરા પાણા ની નહીં કાળા પાણા ની જેલ કાળા પથ્થર ના બેલા થી જડી પણ કાળિયો કાળિયો કે કાળા ગઢના માથે ફરતા કાંગરા એ કાળિયા કોઈ નો છોડાયો સુટ નહીં પણ જોઈ આવે આવે મારા માવ સંગ મોરી નું ધર એ તો ઈતન સોડા વીર લઈ જાય સાવના ભાળ મારા કાળિયા હે બાપ તને કદાચ આ કાળા બેલાની બનાવેલી દિવાલની જો બીક લાગતી હોય ને તો તને એમ નથી લઈ જવો કે તો જો આકાશ ને હું ચામુંડા બત ભરું નાખું ઉદર જો આ ભર્યું એ મારા ખોળાની માલ પર લઈ લો આવડી મારામાં તાકાત હોય તો કાળિયા હવે બે હાથ ને જોડી ને આંખો ને બંધ કરી ને મારું સાવસાનું નામ લઈને મારા જમણા હાથ ની હેથેળી ની માથે ઉભો રહી જાય પણ કાળા એ મારા કાળિયા કાળા ગઢ ના હોય ભલે કાંગરા એ બોલા જડના રે ભલે બેલા હોય જડે પણ આયાથી તન લાઈન મૂડું હું સાંભળ્યા કા એ તન પ્રભાતે પોગાડો એ કોઠે કોટડા ના પણ પ્રભાત પ્રભાત ઉગે પેલા બગાડો કોટડા એ દેદી